नमस्कार दर्शक मित्रों, लाइव भारत न्यूज चैनल में हूं मेघा अग्रवाल आपनु हार्दिक स्वागत करू छु। आप जो रहा छो लाइव भरूच न्यूज। तो आ हता आजना समाचारों। आवती काले नवा समाज अंकलेश्वर जीआरडीसी में आवेल ईएसआईसी हॉस्पिटल में कोविड दर्दीनी तबियत बगड़ता सगाऊ द्वारा एक डॉक्टर पर हमलो करी मार मारता डॉक्टर ने कमरना भागे फ्रेक्चर थता सारवार हेठळ खसेड़वामां आव्या हता। जो कि दर्दीनुं बादमां मौत निपजी हतुं। आ मामलामां जीआरडीसी पोलीसे त्रण हुमलाखोरोने झड़पी पाड़वानी कवायत हाथ धरी छे। पोलीस सूत्रीए माहिती मुजब अंकलेश्वर जीआरडीसीनी ईएसआईसी हॉस्पिटलने कोविड हॉस्पिटल तरीके शुरू करवामां आवी छे। हॉस्पिटलमां तारीख 30मीनी रात्रे कोरोना संक्रमित दर्दी पारसनाथ रामप्रसाद यादवनी तबियत लथड़ता तेमना पुत्र सहित त्रण व्यक्तिओए उपस्थित तबीब साथे बोलाचाली करी हती अने डॉक्टरे दर्दीने इंजेक्शन आप्या बाद तेमनी तबियत वधु खराब थई होवाना आक्षेपो कर्या हता। जो कि फरज पर हाजर डॉक्टर अब्दुल अजीज मोहम्मद हनीफ खत्रीए तेओने योग्य सारवार करता होवानुं जणाव्युं हतुं। जो कि उश्केरायेला त्रण सगाओए डॉक्टर अब्दुल खत्रीने मार मार्यो हतो अने आ घटनामां डॉक्टरने कमरना भागे गंभीर फ्रेक्चर थता सारवार हेठळ खसेड़वामां आव्या हता। जो कि बादमां दर्दी पारसनाथ यादवनुं मौत निपज्युं हतुं। घटना अंगे जीआईडीसी पोलीस मथकमां जाण करता पोलीस काफलो आवी पहोंच्यो हतो अने इजाग्रस्त डॉक्टर अब्दुल अजीज मोहम्मद खत्रीने जीआईडीसी पोलीस मथकमां त्रण अजाण्या शख्सो विरुद्ध फरियाद नोंधावी हती। जीआईडीसी पोलीसे तेओनी फरियादने आधारे तपास शुरू करी तेओने झड़पी पाड़वाना चक्रो गतिमान कर्या हता। अत्रे उल्लेखनीय छे के डॉक्टर अब्दुल अजीज मोहम्मद खत्रीए जणाव्यु हतु के ईएसआईसी हॉस्पिटलने कोविड जाहेर कराई छे परंतु पूरतो स्टाफ नथी, कोईपण प्रकारना साधनोनी व्यवस्था करवामां आवी नथी, जेना कारणे भारे मुश्किलीनो सामनो करवो पड़ी रह्यो छे। मारुं नाम डॉक्टर अब्दुल अजीज खत्री छे। હું વર્ગ એક જનરલ સર્જન ઈએસઆઈ હોસ્પિટલમાં 1.5 વર્ષથી કામ કરી રહ્યો છું। છેલ્લા સમયથી કોરોનામાં મેન પાવર ન હોવાને લીધે મારી પોસ્ટિંગ કોરોના વોર્ડમાં ઓબ્ઝર્વેશન તરીકે રાખેલ છે। એક 70 વર્ષના દર્દીને 2 દિવસ પહેલાં દાખલ કરેલ, જેનો ઈલાજ ફિઝિશિયન અને આખી ઈએસઆઈની ટીમ વતી થતું હતું। એને ઓલરેડી બાયપેપની જરૂર હતી, પરંતુ જે બાયપેપ છે એમાંથી લીક આવતું હતું, પ્રોપર બાયપેપની સુવિધા નથી, એના જોવા માટે એનેસ્થેટિકની સુવિધા નથી, એના જોવા માટે 6:1 રેશિયો પ્રમાણે પેરામેડિકલ સ્ટાફ જેમ કે નર્સ નથી, આઈસીયુમાં જે જરૂરી સંસાધનો નથી જેમ કે એબીજી મશીન નથી, કે જે પેશન્ટને દર 4 થી 6 કલાક માટે ઓક્સિજનનો અને બધા ઇલેક્ટ્રોલાઇટનો જોવા માટેનો જરૂરી રિપોર્ટ છે એની સુવિધા નથી। આ બધી સુવિધા કલેક્ટર સાહેબશ્રીને જણાવેલ છે, છતાં કોઈ નિકાલ નથી આવ્યો। ઈએસઆઈ આના સંદર્ભે કાલે રાત્રે 10:30 વાગે પેશન્ટ સિરિયસ થઈને એક્સપાયર થયો, એના સગાઓનો ખોટા આક્ષેપો કરી, મારી જોડે ઝઘડો કરી, મને ગદ્દાપાટું માર મારવાથી મારી કમરમાં ફ્રેક્ચર થયો છે અને ગંભીર ઈજા થઈ છે, જેના લીધે મારા પગમાં નીચે સેન્સેશનના લોસ થયો છે અને ન્યુરોસર્જન વતી મને 2 થી 2.5 મહિના રેસ્ટ કરવાનું જાણકારી આપવામાં આવી છે। આ ગંભીર ઈજાના લીધે મે બી હું પરમનન્ટ ચાલી બી ના શકું એવી સ્થિતિ બી થઈ શકે છે, એનું તંત્રને મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ સાહેબને જાણ બી કરી છે। તેમ છતાં ત્યાં મેન પાવરમાં સિક્યોરિટી ગાર્ડ બી નથી, ત્યાં નર્સિંગ સ્ટાફ નથી, ન તો હેડ કોન્સ્ટેબલ કે કોઈ મેન પાવર સિક્યોરિટી રૂપે બેસતું નથી, અને દિવસે ને દિવસે ઈએસઆઈની હાલત ગંભીર થતી જાય છે। અહીંયા મેન પાવરની મારી તરફથી હાથ જોડીને વિનંતી છે કે મેન પાવર પૂરતો પાડો, સપ્લાય આપો, બધું મેડિસિન નથી, ડાયપર નથી, બેડ પાન નથી, નાની નાની વસ્તુના લીધે મોટા મોટા ઝઘડા થઈ રહ્યા છે। આવતીકાલ જો એવી રીતે ડૉક્ટરોને મારવામાં આવશે અને ડૉક્ટરો ગંભીર રૂપે ઈજાગ્રસ્ત થશે અને એનું શું કષ્ટ થશે, મારી કલેક્ટર સાહેબને વિનંતી છે, પ્લીઝ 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 ડૉક્ટરોને સેવ કરો, નહીં તો ડૉક્ટર નહીં હોય તો દવા ઓક્સિજનની જેમ તમે એના માટે બી વલખા મારવું પડશે।
પોલીસ વિભાગ દ્વારા શું કામગીરી કરે છે? પોલીસ વિભાગ દ્વારા કાલે રાત્રે આવીને ફરિયાદ લઈને ગયા, જે ફરિયાદ નોંધી છે હજુ સુધી એ બંને ત્રણે વ્યક્તિઓ બહાર ફરી રહ્યા છે. આજે સવારે બી 8 વાગે આવીને ત્યાં ડેડ બોડી માટે ઝઘડા કરીને ગયા છે. इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. भरूच चौमसर बाईपास पर आवेदी वेलफेयर हॉस्पिटल ने डेजिग्नेटेड कोविड हॉस्पिटल जाहिर करवामां आवी हती, जेथी भरूचना अनेक कोरोना पॉजिटिव दर्दीओने आ हॉस्पिटलमां छेल्ला एक वर्षथी निःशुल्क सारवार आपवामां आवी रही हती. તેવામાં મધ્યરાત્રિએ હોસ્પિટલના કોવિડ આઈસીયુ વોર્ડમાં અચાનક આગ લાગતા 12 દર્દીઓ, 2 કર્મી અને સહિત 15 લોકો બળીને ભડથું થઈ ગયા હોવાના અહેવાલ સાંભળી રહ્યા છે. બનાવ અંગેની પ્રાથમિક માહિતી અનુસાર ભરૂચની વેલફેર હોસ્પિટલમાં છેલ્લા કેટલાક દિવસોથી કોરોના પોઝિટિવ દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા. તેવામાં તારીખ 30 એપ્રિલની મધ્યરાત્રિએ હોસ્પિટલના કોવિડ વોર્ડમાં અચાનક આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હોસ્પિટલમાં આગ લાગી હોવાની વાત વાયુવેગની જેમ ફેલાતા ભરૂચના પશ્ચિમ વિસ્તારના 5,000 થી 6,000 લોકો હોસ્પિટલ બહાર દોડી આવ્યા હતા. બીજી તરફ હોસ્પિટલમાં દાખલ દર્દીઓના સ્વજનો તેમને બચાવવા માટે ધમપછાડા કરી રહ્યા હતા. હોસ્પિટલમાં મધરાત્રિએ લાગેલી ભયંકર આગમાં 12 દર્દીઓ સહિત 15 લોકો બેડમાં બળીને ખાક થઈ ગયા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. જ્યારે અન્ય દર્દીઓને બીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘટનાને પગલે 40 ઉપરાંત એમ્બ્યુલન્સો બચાવ કામગીરીમાં લાગી હતી, તેમજ જિલ્લા પોલીસનો કાફલો અને ફાયર બ્રિગેડના 12 થી વધુ ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી પરિસ્થિતિ ઉપર નિયંત્રણ મેળવવા કામે લાગી હતી. લગભગ 12 વિસ્તાર 1 આસપાસ ફોન આવેલો. ભરૂચ વેલફેર ખાતે ખૂબ જ મોટી દુર્ઘટના થઈ છે, જેમાં આઈસીયુમાં લગભગ 12 અને 2 નર્સ એવી રીતે લગભગ 14 સ્ટાફના લોકોનો પ્રાથમિક તબક્કે એવા સમાચાર છે કે 14 લોકોનું મૃત્યુ થયું છે. પ્રશાસન દ્વારા ત્યાં આગળ જે પ્રકારે મદદ થતી હોય એ પ્રકારે મદદ થઈ રહેલી છે.
लगभग 25 से 30 एम्बुलेंसों तो यहाँ कामें लागी गई थी। इन्हें पेशेंटों ने वागरा जंबूसर सिविल जे जगह पर जे पेशेंट ने जे रीते लई जाए ए रीते लई जाला है। आज दुर्घटना थी है जो घटना बनी है ये खूबज करुण घटना है। भगवान हिम्मत आपे बधाने अने आ परिस्थिति ने अमे कई रीते बाहर निकलीए एवी शक्ति आपे। आज रोज भरूच बॉम्बे वेलफेर खाते लगभग 12:45 એટલે 1:15 વાગે અચાનક આઈસીયુ વોર્ડની અંદર ઓક્સિજન સિલિન્ડરના લીકેજના કારણ આગ લાગી ગઈ અને મોટી હોનારત થઈ છે। આઈસીયુમાં લગભગ 12 પેશન્ટ્સ દાખલ હતા અને 2 નર્સ। આવું અત્યારે પ્રાથમિક જાણકારી મુજબ આ 14 લોકોના મૃત્યુ થયા છે અને હજુ પ્રશાસન અને આખી ટીમ ત્યાં લાગી છે કે બીજા કેટલા લોકોને ત્યાં ઇન્જર્ડ થયા છે, વાગ્યું છે કે આ બીજે દાખલ કર્યા છે। કુલ 59 લોકો લગભગ રેકોર્ડ પ્રમાણે ત્યાં આગળ દાખલ હતા એટલે આ થવાથી આઈસીયુની અંદર જે 12 પેશન્ટ્સ હતા તે સંપૂર્ણ એમ કહી શકાય કે બરીને ખાક થઈ ગયું છે, જે વિડીયોઝની અંદર જે આપ જોઈ શકો છો। અને બીજા 2 નર્સ અને હજુ શોધખોળ ચાલુ છે। ભરૂચ સિવિલ ખાતે લગભગ 4-5 પેશન્ટ્સે લાવવામાં આવ્યા છે, 4-5 બોડી અહીંયા આવી છે અને બીજી જેને જ્યાં મળે ત્યાં જે લોકો કોવિડથી પેશન્ટ હતા લોકોએ ત્યાં એ લોકોને જે મળ્યું એ સ્કૂટર તો સ્કૂટર, ગાડી તો ગાડી કે જેમાં બેસાડીને અન્ય હોસ્પિટલોમાં ભરૂચની અંદર તો ઠીક પણ વાગરા અને જંબુસર સુધી પણ પેશન્ટોને લઈ જવામાં લોકો મદદરૂપ થયા છે। આ એક ખરેખર કરુણ ઘટના છે અને ભરૂચ ને એમ કહી શકાય કે આપણી પાસે શબ્દ ખૂટી પડે આ વર્ણન જ્યારે આ જોઈએ છે ત્યારે ત્યારે જે લોકોએ પોતાનો આની અંદર જીવ ગુમાવ્યો છે એને ખરેખર એને આપણે શ્રદ્ધાંજલિ આપી શકીએ, પણ આપણી પાસે હાલ કહેવા માટેના કોઈ શબ્દ નથી। પ્રશાસનથી જેટલું થાય સિવિલની અંદર જે પ્રકારે અત્યારે એક પછી એક ડેડ બોડીઝ આવી રહી છે તો એ જોતાં આપણને ખ્યાલ આવે છે કે આગ કેટલી ભયંકર હશે। ભરૂચ શહેરમાં જંબુસર બાયપાસ રોડ ઉપર આવેલ પટેલ વેલફેર હોસ્પિટલ કે જે ડેડિકેટેડ કોવિડ કેર હોસ્પિટલ છે એમાં આજે રાત્રે 12:30 અરસામાં 2 આઈસીયુ યુનિટ પૈકીના આઈસીયુ યુનિટ 1માં પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટ થવાથી આગ લાગેલ। તાત્કાલિક ફાયર ટેન્ડર કલેક્ટરશ્રી અમે પોતે અને પોલીસ અધિકારીઓ પહોંચી અને હોસ્પિટલના વ્યવસ્થાપન તંત્રએ મહેનત કરી આગ બુઝાવી। પ્રાથમિક અંદાજ મુજબ લગભગ સારવાર હેઠળ રહેલા 12 જેટલા લોકોના મૃત્યુ થવાની સંભાવના છે। હજી સતત તપાસ બધી ચાલુ છે, એક્ઝેક્ટ આંકડો કાલ સુધી ખબર પડી શકે કેટલી કેઝ્યુલિટી છે। મોટાભાગના બધા પેશન્ટોને નજીકની હોસ્પિટલોમાં સારવાર માટે મોકલી આપ્યા છે। इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ વેલફેર હોસ્પિટલના કોરોના વોર્ડની મુલાકાત લીધી હતી તેમજ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી। ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ વેલફેર હોસ્પિટલના કોરોના વોર્ડની મુલાકાત લીધી હતી તેમજ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી। ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ વેલફેર હોસ્પિટલના આગગ્રસ્ત કોરોના વોર્ડની મુલાકાત લીધી હતી। આ હોનારતમાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ અર્પી હતી। સાથે જ હવે આવી કરુણ ઘટના અન્ય હોસ્પિટલમાં બીજી વાર ન બને તે માટે પગલાં ભરવા તંત્રના અમલદારો સાથે ચર્ચા વિચારણા કરી હતી। તેઓએ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી કોવિડની મહામારીના કારણે ઉતાવળ થઈ હોવાનું જણાવ્યું હતું। સાંસદ મનસુખ વસાવાની આ મુલાકાત દરમિયાન તેમની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ જિલ્લા પંચાયત સદસ્ય ધર્મેશ મિસ્ત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા। અહીંયા કોવિડ સેન્ટરમાં અચાનક રાત્રે એક દુર્ઘટના થઈ, એમાં આગ લાગી, 15 થી 16 લોકો ઘટના સ્થળે મૃત્યુ પામ્યા, બાકીની સંખ્યા 2-4 વધી શકે છે। ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે। આ જે મેં માહિતી મેળવી એ આકસ્મિક ઘટના છે, જવાબદાર લોકો એની તપાસ કરી રહ્યા છે। અન્ય હોસ્પિટલમાં આવી ઘટના ન ઘટે
एना माटे पण जिल्ला वहीवटी तंत्र साथे अमे चर्चा करी लीधी छे अने जे पण डेड थया छे एमने परमात्मा एमना परिवार ने खास सांत्वना आपे एवी हूँ परमात्मा प्रार्थना करूँ छूँ अने दुख पण व्यक्त करूँ छूँ अने पटल वेलफेर फरी पण राबेता मुजब एनी आ सेवा कार्य प्रवृत्ति आगळ धपावे એવી આશા રાખું છું સર. પટેલ વેલફેર પાસે એનઓસી પણ નથી કોઈ જ કેર માટે, તો કઈ રીતે ચાલુ રાખશે? હવે એમાં શું છે, કોરોના મહામારી એવી ભયંકર રીતના ફેલાઈને એને રોકવા માટે સરકારે બધા જ શક્ય એટલા હોસ્પિટલ હોય એમને ચાલુ કરવા માટે અપીલ કરી છે, તો એના ભાગરૂપે એમને પણ ચાલુ કર્યું. એટલે એનઓસી વગર ચલાવી શકાય હોસ્પિટલ? એટલે ઉતાવળમાં ચાલુ કરવી, ઉતાવળમાં એટલે આવી રીતે ચાલુ કરી શકાય કોઈ? ના, એવું નથી. એનું પ્રોસિજર એમને કરી હશે, એમને તપાસ કરીશું, પણ એક સેવાભાવી સંસ્થા હતી એટલું ચોક્કસ સ્વીકારવું પડે. મોટી બેદરકારી નથી જોવા મળતી, એનઓસી નથી, એમાં સતત વેન્ટિલેટર ચાલવાના કારણે બીજે અન્ય જગ્યાએ પણ આવી ઘટના ઘટે છે, અને સ્વાભાવિક છે ગરમ થઈ જવાના કારણે આગ લાગી હશે. એટલે હવે એનઓસીની જરૂર નથી હોસ્પિટલ? ના, એનઓસીની જરૂર જ છે, પણ કોરોના મહામારી પણ એટલા ભયંકર પ્રકારની હતી કે એને રોકવા માટે બધી જ પ્રાઇવેટ હોસ્પિટલોથી માંડીને નાના ડોક્ટરો પણ એના સેવા કાર્યમાં લાગી ગયા હતા. એટલે હવે જેને પણ ચાલુ કરવી હશે એને એનઓસીની જરૂર નથી? એ તો કોવિડના નિયમોને ધ્યાનમાં રાખી ચાલુ કરવું જ પડે છે, પણ કોરોનાને રોકવું તેટલું પણ જરૂરી છે. મનસુખભાઈ, જે રીતે આગ જનની ઘટના થઈ છે ત્યારે જે વેન્ટિલેટર છે એ બળીને ખાક થઈ ગયા છે, સરકારને શું અપીલ છે તમે આ હોસ્પિટલને વેન્ટિલેટર અપાવવા માટે કઈ રીતે મદદરૂપ? હવે સરકારમાં સતત રજૂઆત કરતા આવ્યા છે કે ભયંકર પ્રકારની કોરોના મહામારી ફેલાઈ રહી છે, એને રોકવા માટે વેન્ટિલેટરની અને ઓક્સિજનની ખૂબ જરૂરિયાત હોય છે, તો એ તરત જ સરકાર શક્ય એટલું મદદરૂપ થાય વેન્ટિલેટર ઓક્સિજન માટે અમે સતત અપેક્ષા. इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. તારીખ 1 મે ના રોજ સમગ્ર રાજ્યમાં 18 વર્ષથી ઉપરની વયના તમામ યુવક યુવતીઓ તેમજ નાગરિકોને રસીકરણનો પ્રારંભ કરાયો છે, ત્યારે અંકલેશ્વરમાં 4 સેન્ટર પર મોટી સંખ્યામાં 18 વર્ષથી વધુના યુવકો અને યુવતીઓ રસીકરણ માટે ઉમટી પડ્યા હતા. તારીખ 1 મે ના રોજ કે સમગ્ર રાજ્યમાં 18 વર્ષથી ઉપરની વયના તમામ યુવક યુવતીઓ તેમજ નાગરિકોને રસીકરણનો પ્રારંભ કરાયો છે, ત્યારે અંકલેશ્વરમાં 4 સેન્ટર પર મોટી સંખ્યામાં 18 વર્ષથી વધુ વયના યુવકો અને યુવતીઓ રસીકરણ માટે ઉમટી પડ્યા હતા. અંકલેશ્વર શહેરી વિસ્તારમાં 3 તેમજ જીઆઈડીસી વિસ્તારમાં 1 રસીકરણ કેન્દ્ર ઉભા કરવામાં આવ્યા છે, જેમાં આજે વહેલી સવારથી મોટી સંખ્યામાં જ યુવકો તેમજ યુવતીઓ ઉમટી પડ્યા હતા. 18 વર્ષથી વધુ વયના યુવક તેમજ યુવતીઓમાં રસીકરણને લઈને એક આત્મવિશ્વાસ તેમજ સંતોષ જોવા મળ્યો હતો. તમામ સેન્ટર પર રસી લેનાર યુવકો તેમજ યુવતીઓએ જણાવ્યું હતું કે આ રસી અત્યંત અનિવાર્ય છે અને અમે ખુશ છીએ કે અમને પણ આ રસી આજથી ઉપલબ્ધ થઈ છે. અમારી સુરક્ષા માટે તેમજ અમારા પરિવારની સુરક્ષા માટે અમે આ રસી લેવા માટે ઉમટી પડ્યા છીએ, અને અન્ય યુવકો અને યુવતીઓને પણ અપીલ કરીએ છીએ કે આ રસી તેમને લેવી જોઈએ, જેથી તેમની રોગપ્રતિકારક શક્તિ વધે અને કોરોના વાયરસની આ મહામારી નાથવામાં આપણે સૌ એક બનીને આગળ વધીએ. વેક્સિન કેમ લેવી જોઈએ? વેક્સિન એટલા માટે લેવી જોઈએ કે હમણાં કોરોના બહુ સિવિયર ચાલે છે, તો આપણે વેક્સિન લઈશું તો કોરોના થશે પણ જે એની સિવિયરિટી છે એ નહીં થાય, એટલે આપણે હોમ ક્વોરન્ટાઈન થઈને પણ આપણે સારા થઈ શકીએ પાછા. એના વેક્સિનના ફાયદા શું છે? વેક્સિનના ફાયદા એ છે કે જે કોરોનાનો સ્પ્રેડ છે બહુ જલ્દી લંગ્સમાં ફેલાઈ જાય છે, એનું જે પ્રમાણ છે એવું ઓછું થશે આપણા શરીરમાં અને આપણે બચી શકશું. અન્ય યુવતીઓને તમે શું આ વેક્સિન બાબતે શું સંદેશો આપવા માંગો? વેક્સિનના ફાયદા એટલા બધા છે કે આપણે આપણાને તો કોરોના સામે રક્ષણ મળશે, પણ આપણા થ્રુ બીજાને પણ આપણે ફેલાવી નહીં શકીએ કોરોના. અને બધા બધી લેડીઝ જેન્ટ્સ બધાને હું એ જ કહેવા માગું છું કે વેક્સિન મૂકાવો અને સેફ રહો અને ઘરમાં રહો. શું નામ છે? મારું નામ ચેલ્સી જનીશકુમાર બોલું. હા, વેક્સિન કેમ લેવી જોઈએ? વેક્સિન લેવી જોઈએ કેમ કે આપણે ચેઇન તોડવાની છે, આપણે આપણે બધા એક એક કરીને પોઝિટિવ કોરોનામાં જોઈએ છે, તો વેક્સિન જેમ જેમ આપણે લઈશું સેકન્ડ
વેક્સિન ડોઝ લેશો તો આપણી ઇમ્યુન પાવર હજુ વધારે સ્ટ્રોંગ થશે, એના લીધે બધા સ્ટ્રોંગ થશે, તો જે ચેઇન છે જે ફેલાય છે કોરોના તેનાથી એ બ્રેક થઈ જશે અને આપણું આખું ઇન્ડિયા આજે પછી કોરોનાથી ફ્રી થશે. અન્ય તમારી જેવી અન્ય યુવતીઓને તમે વેક્સિન બાબતે શું સંદેશો આપવા માંગો છો? હું બધાને કહેવા આપીશ કે હવે એડલ્ટ માટે પણ સ્ટાર્ટ કર્યું છે તો બધાએ ધીરે ધીરે કરવું જોઈએ, કેમ કે હવે કોઈને પણ થઈ શકે છે અને આપણે કેમ વધારે ને વેક્સિન લેવામાં કોઈ એવું પ્રોબ્લેમ નથી, એવું વિચારો નહીં. આમ સ્ટ્રોંગ બનીને તમે બીમારી અને થોડું આરામ કરીને અત્યારે થોડું હજુ સાચવી લઈએ તો વધારે સારું. તો આપણે પાછું બિલકુલ સાચું કહીએ તો આપણે પાછું બધું को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. अंकलेश्वर ની પાનોલી જાડ સીમા વેસ્ટ શ્રીજી કેમિકલ કંપની માં સવારના અરસામાં પ્લાન્ટ માં આગ ફાડી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. સાત જિલ્લા ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. પ્રાપ્ત માહિતી મુજબ પાનોલી જીઆઈડીસીમાં આવેલ શ્રીજી કેમિકલ કંપનીમાં કામદારો સવારની શિફ્ટમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન પ્લાન્ટમાં ચાલી રહેલ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા. જો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કંપની સંચાલકોએ પાનોલી નોટિફાઈડ ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર ટેન્ડર સાથે ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબૂ મેળવવા કવાયત હાથ ધરી હતી. જો કે આગ સમગ્ર પ્લાન્ટમાં ફેલાતા અંકલેશ્વર ડીપીએમસી અને નગરપાલિકાના ફાયર બ્રિગેડ મળી સાત જેટલા ફાયર બ્રિગેડ આવી પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જો કે આ આગની ઘટના કંપનીનો સમગ્ર પ્લાન્ટ બળીને ખાક થઈ જતા મોટું નુકસાન થવા પામ્યું હતું. અંકલેશ્વર અને ઝઘડિયા કરીને 500 ફાયર ટેન્ડર લઈને આગને કાબૂમાં કરી લીધું છે. હવે કુલિંગ ઓપરેશન ચાલે છે. હા, હું પાનોલી ફાયર સ્ટેશન ઓફિસર. આજે અહીંયા સવારે 6 વાગ્યાની આજુબાજુ મેજર કોલ થયેલો છે. અત્યારે પાનોલી ફાયર સ્ટેશન જે આપણે અંકલેશ્વર નગરપાલિકા ડીપીએમસી ફાયર સ્ટેશનની તમામ ગાડીઓ અહીંયા ઘટના સ્થળે છે અને અત્યારે આગ પર કાબૂ કરી લીધું છે. ટોટલ લગભગ 7-8 જેવા ફાયર વ્હીકલ અત્યારે અહીંયા અવેલેબલ છે અને કામગીરી ચાલુ જ છે. આગ લાગવાનું પ્રાથમિક કારણ અંદર કોઈ અત્યારે કોઈ મેસેજ નથી કે શાના કારણે આગ લાગી છે, પણ ટોટલ સોલ્વેન્ટ ફાયર છે, લિક્વિડ ફાયર છે, કોઈ કેઝ્યુઅલિટી નથી. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. અંકલેશ્વર ખાતે આવેલી ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા શનિવારના રોજ જરૂરિયાતમંદ દર્દીઓને વેક્સિનેશન આપવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં 18 વર્ષથી લઈને તમામ વયના લોકોને રસી આપવામાં આવી હતી. અંકલેશ્વર ખાતે આવેલી ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા શનિવારના રોજ જરૂરિયાતમંદ દર્દીઓને વેક્સિનેશન આપવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં 18 વર્ષથી લઈને તમામ વયના લોકોને રસી આપવામાં આવી હતી. નોંધનીય છે કે 1 મે અર્થાત ગુજરાત સ્થાપના દિવસથી રાજ્ય સરકાર દ્વારા 18 વર્ષથી ઉપરની વયના તમામને કોરોના સામે લડત આપવા માટે રસીકરણની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર 7921માં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પણ
કંપનીના માલિક ચેતન કોન્ટ્રાક્ટર દ્વારા આ વેક્સિનેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ રસીકરણ રોજે રોજ ચાલશે. આ અંગે કંપનીના માલિક ચેતન કોન્ટ્રાક્ટરે જણાવ્યું હતું કે જ્યાં સુધી અમને સરકાર તરફથી રસી મળતી રહેશે ત્યાં સુધી રોજ અમે 250 જેટલા વ્યક્તિઓને રસી આપવાનું ધ્યેય નક્કી કર્યું છે અને તમામ માટે ચા પાણી નાસ્તા સહિતની વ્યવસ્થા પણ અમે રાખી છે. આ કોરોના મહામારી સામે લડવા માટે યુવાનોથી લઈ તમામ વયના લોકો આગળ આવે અને રસી લઈને પોતે સુરક્ષિત રહે એ જ સરકારનો અને અમારો પણ ઉદ્દેશ છે. ડિસાઈડ કર્યો ગવર્મેન્ટ જોડે કે આપણે અહીંયા કેમ્પ લગાડીએ. દિવસના 200-250 એ લોકો વેક્સિન આપી શકે એવી ક્ષમતા છે એ લોકોએ, એટલે આપણે એવું નક્કી કર્યું એમની જોડે કે જેટલા દિવસ સુધી જેટલા વેક્સિન એ લોકો અહીંયા આપી શકીએ એટલા આપણી પ્લાન્ટના અને આજુબાજુ ગામડાઓમાંથી પછી બીજી આજુબાજુ ઇન્ડસ્ટ્રીઓ છે ત્યાંથી બધા જે લોકોને વેક્સિન નથી મળ્યા અત્યાર સુધી એ લોકોને બધાને આપણે વેક્સિન અપાવીએ અહીંયા. કારણ કે વેક્સિન છોડીને બીજો કોઈ લોકોને બચવાનો હવે રસ્તો દેખાતો નથી અને વેક્સિનનો ડેટા ખાસો સેલ્ફ સફિશિયન્ટ છે કે જેને વેક્સિન મળી ગયા છે એને કોરોના થવાના ચાન્સીસ બહુ જ ઓછા થઈ ગયા છે. એટલે આપણે આ ઇનિશિયેટિવ જોઈન્ટલી લીધો છે અને બને ત્યાં સુધી આપણે આ ચાલુ રાખશું. અરેન્જમેન્ટ એવી કરી છે કે બધાને સોશિયલ ડિસ્ટન્સિંગ જોડે અહીંયા બેસાડી શકીએ પહેલાં પછી અને વેક્સિન લેતી વખતે પણ, અને બધાને આપણે જેવી રીતે ગવર્મેન્ટના નોર્મ્સ છે એ રીતે એ લોકોને જે જે આપવાનું છે વેક્સિન લીધા પછી દવા સહિત એ બધું જ આપણે અરેન્જમેન્ટ અહીંયા આગળ રાખીએ છીએ. કેટલી ઉંમર સુધીના વ્યક્તિઓને વેક્સિન મળી જશે? 18 વર્ષની ઉપર બધાને જ માટે છે. જે લોકોએ 45ની ઉપર બી જે લોકોના વેક્સિન રહી ગયા હોય કે જે લોકોને નથી મળ્યા કોઈ કારણસર તો એ લોકો બી આવીને લઈ શકે છે. પણ અત્યારના પહેલાં એક અઠવાડિયામાં જે લોકોને 18 થી 45માં જે લોકો રહી ગયા છે અને જે લોકોને મળ્યા નથી અને જે લોકોનું એક્સપોઝર વધારે છે એ લોકોને અમારી આપવાની ગણતરી છે અને પછી બાકી બધા માટે બી આપણે ખોલી છે. इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. आज रोज राज्य ने साथ साथ भरूच जिला ने पण 3108 एम्बुलेंस गुजरात सरकार द्वारा फाड़वामां आवी हती. कोरोना महामारी में गुजरात सरकार द्वारा 150 जेटली 108 एम्बुलेंस फाड़वामां आवता 3108 एम्बुलेंस भरूच जिला ने फाड़वामां आवी छे, जे आज सवारे भरूच खाते आवी पहोंची हती. જે 108ને સિવિલ હોસ્પિટલ ખાતે પ્રોગ્રામ મેનેજર અભિષેક ઠાકર તથા અશોક મિસ્ત્રી જિલ્લા અધિકારી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અશોક મિસ્ત્રી, ભરૂચ જિલ્લા 108 સુપરવાઇઝર. કોરોના રૂપી જે મહામારી ચાલુ છે તેના રૂપના આધારે ગુજરાત સરકાર દ્વારા 150 જેટલી 108 ગુજરાત ખાતે ફાળવવામાં આવી છે, જેમાંથી 3 જેટલી 108 ભરૂચ ખાતે ફાળવવામાં આવી છે. એમાં એક ભરૂચ ખાતે, એક અંકલેશ્વર સિટી ખાતે અને એક વાલિયા સિટી ખાતે 108 ફાળવવામાં આવી છે અને તેના રૂપે કોરોના રૂપી મહામારીના રૂપે વધુને વધુ લોકોને 108ની સેવા મળી રહે એ માટે 3 જેટલી 108 ફાળવવામાં આવી છે. इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. કોરોના સામે જીવ બચાવવા વેલફેર હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ થયેલા 14 દર્દીઓ અને 2 સ્ટાફ જીવતા જ આગમાં હોમાઈ જવાની ગોઝારી ઘટનામાં હોસ્પિટલ દ્વારા ઇમરજન્સીમાં ઉભા કરાયેલ ન્યૂ કોવિડ સેન્ટરની ફાયર એનઓસી જ નહીં હોવાનો ઘટસ્ફોટ થયો છે. કોરોના સામે જીવ બચાવવા વેલફેર હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ થયેલા 14 દર્દીઓ અને 2 સ્ટાફ જીવતા જ આગમાં હોમાઈ જવાની ગોઝારી ઘટનામાં હોસ્પિટલ દ્વારા ઇમરજન્સીમાં ઉભા કરાયેલા ન્યૂ કોવિડ સેન્ટરની ફાયર એનઓસી જ નહીં હોવાનો ઘટસ્ફોટ થયો છે. કોરોના સામે જિંદગીનો જંગ જીતવા દાખલ થયેલા 14 દર્દીઓ અને 2 સ્ટાફ નર્સ જીવતા જીવ જ કાયમ માટે મૃત્યુની આગમાં સમાઈ જવાની હચમચાવી દેનારી આ હોનારતમાં રિજનલ ફાયર ઓફિસર દીપક મખીજાનીએ કહ્યું છે કે હોસ્પિટલ પાસે ફાયર એનઓસી ન હતી, ખાલી વેલફેરની આગળની મુખ્ય ઇમારતની ફાયર એનઓસી હતી, નવી પાછળની કોવિડ સેન્ટરની ફાયર એનઓસી ન હતી. વરી આરએફઓ મખીજાનીએ જણાવ્યું હતું કે હોસ્પિટલના સત્તાધીશોએ ભરૂચ પાલિકા પાસે ફાયર એનઓસી માટે અરજી પણ કરી ન હતી, જે વિગત ફાયર સેફટી વિભાગ અને ચીફ ઓફિસર પાસેથી મળી હતી. આટલું ઓછું હોય તેમ હોસ્પિટલે
કોવિડ સેન્ટર માટે લીધેલો વીજ પુરવઠો પણ હંગામી હોવાની હકીકત દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાંથી બહાર આવી છે. હોસ્પિટલ માટે કામ ચલાવ ટેમ્પરરી વીજ જોડાણ કરવામાં આવ્યું હતું. મધરાતે ભરૂચ જિલ્લાની કોરોના કાળમાં હોસ્પિટલની સૌથી મોટી આગ હોનારત અને તેમાં હુમાઈ ગયેલા 16 જીવો પાછળ ફાયર સેફટીનો અભાવ તેમજ હંગામી વીજ જોડાણ પણ એટલા જ કારણભૂત છે. ગઈકાલ રાત્રે આશરે 1:10 અહીંયા પટેલ વેલફેર હોસ્પિટલના કોવિડ સેન્ટરની અંદર આગ લાગ્યાની પોલીસ કંટ્રોલને જાણ થયેલી. તુરંત બી ડિવિઝન PI પરમાર અને નાઇટના અધિકારીઓ સ્થળ પર પહોંચેલા. ફાયર બ્રિગેડ પણ તુરંત જગ્યા પર પહોંચેલું. સ્થાનિક અધિકારીઓ પણ તુરંત જગ્યા પર પહોંચેલા. આગ બુઝાવવા અને એ પહેલાં અંદરથી જે સારવાર લઈ રહેલા માણસો અને સ્ટાફના માણસોને બચાવી લેવા માટેનો પ્રયાસ કરવામાં આવેલો. બનાવ અતિ દુઃખદ છે, જેમાં 18 વ્યક્તિના મૃત્યુ થયા છે ગુંગલામણના કારણે, અને એમાં 16 દર્દી છે જે ICU 1 હતા અને 2 નર્સિંગ સ્ટાફ છે. તમામ કેઝ્યુલિટી જે છે ICU 1 થઈ છે. ICU 3 અને 2 જે પેશન્ટ છે એને બચાવી શકાયા છે, એના અંદર જે કાંઈ હતા એ, અને 2 પેશન્ટ આઇસોલેશન વોર્ડમાં પણ હતા એને પણ બચાવી શકાયા છે. આ બનાવની સંપૂર્ણ વિગત થોડી વાર પછી સ્થાનિક SP આપને આપશે. મૃતકોના નામ એ પણ જાહેર કરી દેવામાં આવશે થોડી વારમાં, અને આ બનાવની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવેલી છે, અને જે કાંઈ એ તપાસના ફાઇન્ડિંગ્સ હશે એના આધારે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. મૃતકોના આત્માની શાંતિ માટે આપણે સૌ પ્રાર્થના કરીએ, અને એમના પરિવારને રાજ્ય સરકાર વતી, પ્રશાસન વતી અને પોલીસ વિભાગ વતી સંવેદના વ્યક્ત કરું. સર, NOC નથી લેવામાં આવી. એ જે કંઈ તપાસમાં હશે એ બધી વિગત સાંજે જાહેર કરવામાં આવશે. અત્યારે આપની પાસે જે કાંઈ માહિતી હોય આ પ્રકારની તો પોલીસ ઇન્વેસ્ટિગેશન ટીમને આપી શકો છો, અને એના જે ફાઇન્ડિંગ્સ હશે આગના શું કારણ છે એ તમામ પછી જાહેર કરવામાં આવશે. સવાલ એ છે કે બચાવ કામગીરી ચાલી રહી હતી ત્યારે લોકોએ દરવાજો તોડો પડ્યો. મૃતકના સ્વજન કહે છે કે દરવાજો લોક કરેલો હતો એટલે દરવાજો તોડો પડ્યો. સર, સેન્ટર હવે એ બધું ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, અને દરવાજો ખુલ્લો હોય કે બંધ હોય, સફોકેશન એવી પ્રક્રિયા છે, શરીર ઉપર સફોકેશન એવી અસર પડતી હોય છે કે જેમાં શરીરની પ્રતિક્રિયા પણ બંધ થઈ જતી હોય છે. એટલે જે વાસ્તવિક સ્થિતિ હતી એમાં પોલીસ અને જે પોલીસની મદદમાં સ્થાનિક રહીશો આવ્યા, એમણે 3 જગ્યાએથી દરવાજા તોડી અને માણસોને જીવતા બહાર કાઢ્યા છે. એનાથી જે સ્થળ પર જે પરિસ્થિતિ હતી એના અંદર બચાવ કરવા માટે થઈ અને શ્રેષ્ઠ પ્રયાસ જે થવા જોઈએ એ શંકાથી પર રીતે થયા છે. આ જે ભરૂચની વેલફેર હોસ્પિટલમાં જે આગ લગી છે એના માટે એ લોકોએ કોઈ NOC લીધેલી છે કે કંઈ એપ્લાય કરેલું છે? સાહેબ, મારા જાણવા પ્રમાણે અહીંયા નગરપાલિકામાં પટેલ વેલફેર હોસ્પિટલને NOC આપવામાં આવેલ છે, પણ એમની જે આગળ ફ્રન્ટમાં જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગની NOC આપેલ છે. આ કોવિડ સેન્ટર તરીકે જે બિલ્ડિંગ અને કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવેલ એની એ લોકોએ NOC મેળવેલ નથી એવું જાણવા મળેલ છે, અને એ લોકોએ આના માટે કોઈ અપ્લાય બી કર્યું નથી એવું અહીંયાના ચીફ ઓફિસરને જે ફાયરના ઇન્ચાર્જ છે એમના તરફથી જાણવા મળેલ છે. इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. ભરૂચની વેલફેર કોવિડ હોસ્પિટલમાં આગના બનાવની તપાસ માટે મુખ્યમંત્રીએ નિયુક્ત કરેલ બંને સિનિયર IAS અધિકારીએ સ્થળ મુલાકાત લઈ તપાસ હાથ ધરી હતી.
ભરૂચની વેલફેર કોવિડ હોસ્પિટલમાં આગના બનાવની તપાસ માટે મુખ્યમંત્રીએ નિયુક્ત કરેલા બંને સિનિયર આઈએએસ અધિકારીઓએ સ્થળ મુલાકાત લઈ તપાસ હાથ ધરી હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ભરૂચની વેલફેર હોસ્પિટલના કોવિડ સેન્ટરની આગના બનાવમાં રાજ્યના બે સિનિયર આઈએએસ ઓફિસર વિપુલ મિત્રા અને રાજકુમાર બેનીવલને સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા હતા, જેના પગલે બંને ઓફિસર વેલફેર હોસ્પિટલ ખાતે પહોંચી સ્થળ નિરીક્ષણ કરી તપાસ હાથ ધરી હતી. વિપુલ મિત્રાએ જણાવ્યું હતું કે વેન્ટિલેટરમાં સ્પાર્ક થતાં આગ લાગી હોવાનું પ્રાથમિક રીતે જણાઈ રહ્યું છે. એફએસએલ, પોલીસ, કલેક્ટર સહિતની ટીમના રિપોર્ટના આધારે 2-3 દિવસમાં કાર્યવાહી હાથ ધરાશે તેમ કહેવા સાથે ફાયર એનઓસીના મામલે પણ તપાસ કરાશે તેમ જણાવ્યું હતું. दुर्भाग्यपूर्ण घटना जो आपकी बनी है उसकी इंक्वायरी राज्य सरकार ने दी है और उसमें हम लोग आए हैं देखने के लिए. राज्य लेवल से एफएसएल की टीम है, रेंज आईजी हैं, कलेक्टर हैं, सभी लोग यहाँ पे अवेलेबल हैं. और ये वेलफेयर ट्रस्ट का जो हॉस्पिटल है यहाँ पे आप देख सकते हैं, यहाँ पे रात को लगभग 1 बजे के करीब आग लगी और ऐसा लग रहा है कि वेंटिलेटर में कुछ स्पार्क जैसा हुआ और उससे आग लगे, ऐसा प्राथमिक लग रहा है अभी इस समय. तो वो डिटेल इंक्वायरी एफएसएल करेगा. और मीनवाइल ये जो भी आग की घटना लगी, ऑक्सीजन होती है उसके अंदर तो उससे ज़्यादा एकदम से उसका बढ़ जाती है. आधे घंटे के अंदर 6 फायर टेंडर आए और उन्होंने आग बुझा दी यहाँ पर. और जो मृत लोग थे उनके लिए राज्य सरकार ने एक्सग्रेशिया भी अनाउंस किया है. हम लोग बाकी जो रिपोर्ट है एफएसएल की रिपोर्ट के आधार पर, पुलिस की इंक्वायरी के बेसिस के ऊपर हम रिपोर्ट 1-2 दिन में फाइनल करेंगे. सर, हॉस्पिटल के पास एनओसी नहीं है, वो हम देख रहे हैं, डॉक्यूमेंट्स हम भी चेक कर रहे हैं. दो विंग हैं, जो पुरानी बिल्डिंग है उसमें आप देख सकते हैं पीछे की तरफ है, ये नया विंग है, नए विंग में अभी शुरू किया था इन्होंने. हम डॉक्यूमेंट चेक कर रहे हैं एनओसी थी कि नहीं थी. सर, कब तक रिपोर्ट आ जाएगी? 1-2 दिन में हम रिपोर्ट दे देंगे. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए. જંબુસર તાલુકાના કાનવા સરપંચ અને સભ્યો દ્વારા લોકોની તંદુરસ્તી જળવાઈ રહે અને કોરોનાથી બચી શકાય તે માટે કાનવા ગામ વિસ્તારમાં બપોરે 3 થી 6 વાગ્યા સુધી બંધ રાખવામાં આવ્યું છે. જંબુસર તાલુકાના કાનવા સરપંચ અને સભ્યો દ્વારા લોકોની તંદુરસ્તી જળવાઈ રહે અને કોરોનાથી બચી શકાય તે માટે કાનવા ગામ વિસ્તારમાં બપોરે 3 થી 6 સુધી બંધ રાખવામાં આવશે. હાલ કોરોના મહામારીએ ઠેરઠેર તેનો પ્રકોપ બતાવ્યો છે. દર્દીઓ પણ વધતા જતા હોય કોરોનાએ લોકોના જીવ લીધા છે. સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કોરોનાથી બચવાનો ઇલાજ મોડે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ છે, ત્યારે ગ્રામજનોની ચિંતા કરી કાનવા સરપંચ રંજનબેન પરમાર તથા સભ્યો દ્વારા લોકડાઉનનો નિર્ણય કરવામાં આવ્યો, જેમાં મદદરૂપ થવા જણાવાયું છે. જેમાં સવારે 6 થી બપોરના 3 સુધી બજારો ખુલ્લા રાખવા, ત્યારબાદ બંધ કરવા જણાવાયું છે. સામાજિક, ધાર્મિક, રાજકીય મેળાવડા પર અંકુશ લગાવવામાં આવ્યો છે. ડેરી પર દૂધ ભરવા જતા લોકોએ પણ નિયમનું પાલન કરવા જણાવાયું. જાહેર સ્થળે ટોળે વરવું નહીં. દવાખાના, મેડિકલની દુકાન ખુલ્લી રહેશે. આ સહિત પેટા આરોગ્ય કેન્દ્ર ખાતે રસીકરણ થતું હોય તમામ ગ્રામજનોએ રસીકરણ કરાવે તેવી અપીલ કરી હતી. બપોરે 3 પછી અપાયેલ બંધને તમામ ગ્રામજનો દુકાનો બંધ રાખી ઘરમાં રહી બંધને સંપૂર્ણ સજ્જડ પ્રતિસાદ આપ્યો હતો અને કાનવા પંચાયત દ્વારા લેવાયેલ નિર્ણયને આવકાર્યો હતો. કાનવા ગ્રામ પંચાયત સુરેશભાઈ અમરસિંહ પરમાર સરપંચ પ્રતિ તથા તાલુકા પંચાયત માજી અમારા કનુભાઈ તથા તલાટી સાહેબ તથા ગ્રામ પંચાયતના સભ્ય શ્રીઓ કાનવા કોરોના મહામારી કારણે સોશિયલ ડિસ્ટન્સ રાખવાનું અને સવારમાં 7 થી 3 દુકાન ખુલ્લી, 7 થી 3 વાગ્યા પછી અમારી દુકાનો બંધ થાય છે, લોકડાઉન રાખેલું છે. બધા ગામજનોએ થઈને બસ વેપારીઓ બધા દુકાનો થઈને બધાએ બંધ રાખેલું છે મહામારીએ કોરોના.
इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। तो आज ना समाचारों आती का नवा समाचारों ने नवी घटनाओं साथ आपना समक्ष पुनः उपस्थित थईशु। त्यां सुधी रजा आपशो। नमस्कार।